નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર. હું પહેલાની સાહેબ ધોરણ 12 અકાઉન્ટ નામાના મૂળ તત્વો 154 ની આજે આપણે શરૂઆત કરીએ છીએ. આજે હું તમને સૌપ્રથમ પહેલા બ્લુપ્રિન્ટ અને વિષયને સમગ્ર સમજાવીશ. તો સૌપ્રથમ આ નામાના મૂળ તત્વો બે ભાગમાં વહેંચાયેલો સબ્જેક્ટ છે, જેમાં પહેલા ભાગમાં અને બીજા ભાગમાં થઈને ટોટલ 13 પ્રકરણ આવે છે. પહેલા ભાગની વાત કરીએ તો સૌપ્રથમ એ પહેલા ભાગમાં પહેલું પ્રકરણ ભાગીદારી વિષય પ્રવેશ, જે 4 ગુણનું પ્રકરણ છે અને MCQ 1 અને એક સી વિભાગમાં 3 માર્કનો દાખલો. આ રીતે 4 માર્કની વહેંચણી થાય છે. તો આ 4 માર્કનું પ્રકરણ પહેલું ભાગીદારી વિષય પ્રવેશ, એટલે કે બે કે બેથી વધુ ભાગીદારો ભેગા મળીને ધંધો કરે તો શું તકલીફો પડે, કેવી રીતે નફાની વહેંચણી કરવી, કોણ શું કામ કરશે, આ બધી આ પ્રકરણમાં ચર્ચા છે. અહીંયા ટેક્સ્ટબુકમાં મોટા દાખલા પણ આપ્યા છે, પણ એ આપણે પૂછાતા નથી. પણ પ્રકરણ 2 ભાગીદારીના વાર્ષિક હિસાબો માટે ખૂબ ઉપયોગી છે, એટલે એ દાખલા આપણે ગણશું. બીજું પ્રકરણ છે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો. 11માં તમે વૈયક્તિક માલિકીના વાર્ષિક હિસાબો જોયા, જેમાં 3 ખાતા આવતા હતા: વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. તો અહીંયા આ 3 સિવાય વધારાના 2 ખાતા કે 3 ખાતા આવે છે. પહેલું વેપાર ખાતું, જેના ઉપરથી આપણને કાચો નફો કે નુકસાન જાણવા મળે છે. બીજું નફા નુકસાન ખાતું, જેના ઉપરથી નફો કે નુકસાન જાણવા મળે છે. ત્રીજું નફા નુકસાન ફાળવણી ખાતું, જેના ઉપરથી વહેંચણી પાત્ર નફો કે ખોટ જાણવા મળે છે. ચોથું ખાતું ભાગીદારોના ચાલુ ખાતા જો હોય તો, અને પાંચમું ખાતું મૂડી ખાતા, અને છઠ્ઠું વાર્ષિક હિસાબોમાં મહત્વનું પાકું સરવૈયું, જે તે દિવસની આર્થિક પરિસ્થિતિ દર્શાવે છે. આ પ્રકરણમાંથી માત્ર અને માત્ર એક જ દાખલો પૂછાય છે, અને એ F વિભાગમાં. અહીંયા કોઈ ઓપ્શન નથી, એકદમ સહેલું પ્રકરણ છે. થોડું ધ્યાન આપશો તો 8-9 માર્ક તો રમતા રમતા આવશે. પણ જો વ્યવસ્થિત જો 11માં ગણ્યું છે તો આ 11 માંથી 11 10 માર્ક રમતા આવે. ત્રીજું પ્રકરણ પાઘડીનું મૂલ્યાંકન, 6 માર્કનું પ્રકરણ છે. એક MCQ, એક VSQ, એક ડી વિભાગમાં 4 માર્કનો પ્રશ્ન, ટોટલ દાખલો, એટલે ટોટલ 6 માર્ક થાય છે. પાઘડી એટલે શું? તો ધંધાની પ્રતિષ્ઠા, ભાગીદારી પેઢીનું પ્રતિષ્ઠાનું મૂલ્ય એટલે પાઘડી. તો અહીંયા પાઘડીની ચર્ચા છે. પાઘડી ગણતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, પાઘડીની રીતો વગેરેની આ પ્રકરણમાં ચર્ચા છે. પાઘડીની 4 રીતો છે, એની અહીંયા ચર્ચા છે. ચોથું ચેપ્ટર પ્રકરણ ભાગીદારીનું પુનર્ગઠન. તો ભાગીદારોના નફા નુકસાનના પ્રમાણમાં કોઈ પણ કારણસર ફેરફાર થાય તેને ભાગીદારીનું પુનર્ગઠન કહેવામાં આવે છે. 5 માર્કનું પ્રકરણ છે, જેમાં એક MCQ, એક VSQ અને એક 3 માર્કનો દાખલો પૂછાય છે. આ પ્રકરણમાં માત્ર 2 જ સૂત્ર છે. એ સૂત્ર ઉપરથી જ એક દાખલો પૂછાય છે, જેમાં ત્યાગનું પ્રમાણ અને લાભનું પ્રમાણ. આ રીતે આ પ્રકરણ અહીંયા 5 માર્કનું છે. પણ આ પ્રકરણમાં પાછળ પુનઃમૂલ્યાંકનની અસરો વાળી આમ નોંધો, એના 2-3 દાખલા છે, જે તમને 5મા અને 6થા પ્રકરણમાં, એટલે કે ભાગીદારનો પ્રવેશ અને ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુમાં તમને ખૂબ ઉપયોગી થશે. એટલે એ દાખલા પણ અહીંયા આપણે ગણવાના છે. 5મું પ્રકરણ 9 ગુણનું પ્રકરણ છે. એક VSQ, એક
8 ગુણનો પ્રશ્ન 9 માર્ક આ રીતે પૂછાય છે. 8 ગુણના પ્રશ્નમાં 4 ખાતા બનાવવાના હોય છે, એ ફિક્સ જ છે. યાદ રાખો એન્ટ્રીઓ, એટલે આ કોઈ એટલું બધું અઘરું નથી. તો અહીંયા ભાગીદારનો પ્રવેશ થાય ત્યારે શું મુશ્કેલીઓ છે, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે એની ચર્ચા છે. એટલે પુનર્ગઠનનો નફો અને એની અહીંયા ચર્ચા છે. હવે ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ, છઠ્ઠું પ્રકરણ. તો ચાલુ ભાગીદારી પેઢીમાંથી કોઈ ભાગીદાર પોતાના અંગત કારણોસર, ઉંમરને કારણે કે કોઈ પણ કારણસર નિવૃત્ત થાય અથવા તો મૃત્યુ પામે, તો એ સમયે એ નિવૃત્તિમાં તો બની શકે કે આપણે તારીખ ફિક્સ કરી શકીએ, પણ મૃત્યુની તારીખ કોઈ ફિક્સ નથી હોતી. એટલે ઘણી વખત એ નિવૃત્તિના ચેપ્ટરમાં અધવચ્ચે જ્યારે ભાગીદાર મૃત્યુ પામે કે નિવૃત્ત થાય ત્યારે હિસાબોમાં થોડીક મુશ્કેલી પડે છે. એ મુશ્કેલીઓ ન પડે એ માટે અને કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની એની અહીંયા વાત છે. તો નિવૃત્તિ 9 માર્કનું પ્રકરણ છે. એક એમસીક્યુ, એક 8 ગુણનો ઈ વિભાગમાં દાખલો છે અને 9 માર્ક આ રીતે કુલ થાય છે. અહીંયા ઘણું ખરું ઘણી વખત એક ઓપ્શન તમને મળે છે કે નિવૃત્તિના 2 દાખલા આપ્યા હોય એમાંથી એક ગણવાનું હોય છે. 7મું પ્રકરણ ભાગ 1 નું છેલ્લું, ભાગીદારી પેઢીનું વિસર્જન. 8 ગુણનું પ્રકરણ છે. એક એમસીક્યુ, એક વીએસક્યુ અને સી વિભાગમાં 3 માર્કના 2 દાખલા કે થિયરી. અહીંયા પણ એક ઓપ્શન મળે છે તમને, આંતરિક વિકલ્પ હોય છે. એટલે આ રીતે 8 ગુણનું પ્રકરણ છે. ભાગીદારોએ ભાગીદારી પેઢીની ચર્ચા રચના કરી. પછી નિવૃત્તિ ક્યારે થશે, મૃત્યુ થાય તો શું કરવું, એ રીતે ભાગીદારી પેઢીના વિસર્જનની સમગ્ર ચર્ચા અહીંયા છે. એટલે વિસર્જન વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી, કઈ કઈ આમનામ થાય છે, કોને પૈસા પહેલા ચૂકવવા, આ બધી ચર્ચા અહીંયા છે. આ રીતે અહીંયા ભાગ 1 પૂરો થાય છે. હવે ભાગ 2 ની વાત કરીએ તો પહેલું પ્રકરણ છે શેર મૂડીના હિસાબો. 10 ગુણનું પ્રકરણ છે. એમાં એક એમસીક્યુ, એક વીએસક્યુ અને એક 8 ગુણનો પ્રશ્ન, અને આ રીતે 10 માર્ક થાય છે. અહીંયા પણ ઘણું ખરું આંતરિક વિકલ્પ હોય છે. શેર મૂડીના અથવામાં શેર મૂડીનો દાખલો હોય છે. તો શેર મૂડીના હિસાબોમાં પણ 8 આમનોંધ છે. એ 8 આમનોંધ યાદ રાખવો એટલે એકદમ સહેલું પ્રકરણ છે, પણ એ 8 આમનોંધ યાદ રાખવી પડે. શેર મૂડીના પ્રકારો આપ્યા છે, શેરના પ્રકારો આપ્યા છે, શેર મૂડી ઊભી કઈ રીતે કરવી, શેર મૂડીની સમગ્ર ચર્ચા છે જે તમને અહીંયા તો ઠીક છે 12માં, પણ કોલેજ લેવલે કે જિંદગીમાં પણ શેર મૂડીમાં રોકાણ કરવું હોય ત્યારે પણ તમને આ ઉપયોગમાં આવશે. હવે ભાગ 2 નું બીજું પ્રકરણ છે ડિબેન્ચરના હિસાબો, જે 8 ગુણનું પ્રકરણ છે. એમાં એક એમસીક્યુ, એક વીએસક્યુ અને સી વિભાગમાં 3 માર્કના 2 દાખલા, એમ થઈને 8 ગુણનું પ્રકરણ છે. તો આ 8 ગુણમાં તમને એક એમસીક્યુ, એક વીએસક્યુ અને 2 દાખલા પૂછાય છે. એમાં ડિબેન્ચર બહાર પાડતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. ડિબેન્ચર એટલે શું, શેર અને ડિબેન્ચરનો તફાવત છે. ડિબેન્ચર એટલે ઉછીની મૂડી છે, શેર મૂડી એટલે માલિકીની મૂડી છે. આ તફાવત છે, આ ધ્યાન રાખવાનું છે. અને આ ડિબેન્ચરના હિસાબોમાં ડિબેન્ચર બહાર પાડતા જે કઈ મુશ્કેલીઓ થાય છે એ બધાની ચર્ચા છે અહીંયા. અને 3 માર્કના 2 દાખલા છે. એ રીતે 8 ગુણનું પ્રકરણ. ત્રીજું પ્રકરણ કંપનીના વાર્ષિક હિસાબો. એક જ દાખલો, કોઈ ઓપ્શન નહીં. એફ વિભાગમાં 11 ગુણનો એક દાખલો, પણ પ્રમાણમાં પ્રકરણ સહેલું છે. પણ તમે જો અગાઉ 11માં તમે વૈયક્તિક માલિકીના વાર્ષિક હિસાબો જોયા, અહીંયા ભાગ 1માં તમે ભાગીદારીના વાર્ષિક હિસાબો જોયા. હવે
કંપનીના વાર્ષિક હિસાબો અહીંયા જોવાના છે. આ કંપનીના વાર્ષિક હિસાબો ઊભા પત્રકમાં તૈયાર કરવામાં આવે છે, જેમાં નફા નુકસાનનું પત્રક અને વાર્ષિક હિસાબનું જે મહત્વનો ભાગ છે એ પાકું સરવૈયું પણ એ ઊભી રીતે તૈયાર કરવામાં આવે છે. એ ચર્ચા આપણે જ્યારે આવશે ત્યારે કરશું. હવે ચોથું પ્રકરણ છે ભાગ 2 નું નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, જેમાંથી એક VSQ અને એક ડી વિભાગમાં 4 માર્કનો દાખલો, એમ કુલ 5 માર્કનું આ પ્રકરણમાંથી પૂછાય છે. તો નાણાકીય પત્રકો આપણને આપી દે તો એમ આપણને ખબર પડતી નથી. તો નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કરતી વખતે શું ધ્યાનમાં રાખવાનું, કઈ બાબતો ને આપણે હાઇલાઇટ કરવાની છે એની ચર્ચા અહીંયા છે. એટલે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ખૂબ અગત્યનું બાબત છે. પછી 5મું પ્રકરણ છે હિસાબી ગુણોત્તરો અને વિશ્લેષણ. આ પ્રકરણ પણ 8 માર્કનું છે, જેમાંથી 2 VSQ, 2 MCQ અને એક 4 માર્કનો દાખલો, એમ કરીને 8 ગુણોનું આ પ્રકરણ છે. તો હિસાબી ગુણોત્તરમાં ગુણોત્તર એટલે શું, ગુણોત્તર કઈ રીતે દર્શાવાય છે, ગુણોત્તરના પ્રકારોને એની ચર્ચા કરી છે. અને આ ચેપ્ટરમાં એક જ ગુણોત્તરનો 4 માર્કનો કે 2 માર્કના 2 દાખલા પૂછાય છે એ બી અથવામાં હોય. તો આ રીતે અહીંયા ગુણોત્તર વિશ્લેષણ 8 માર્કનું પ્રકરણ છે. અને આ પ્રકરણની વાત કરીએ તો ટોટલી ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી ઉપર જ આધારિત છે. પણ કોની સાથે ગુણાકાર ભાગાકાર કરવાનું એ મહત્વનું છે. અને એ બાબતો જો તમને સમજણ પડશે, કાચા નફાનો ગુણોત્તર, ચોખ્ખા નફાનો ગુણોત્તર, સ્ટોક ચલન દર, આવા ગુણોત્તરોની ચર્ચા છે. સહેલું પ્રકરણ છે. છેલ્લું ભાગ 2 રોકડ પ્રવાહ પત્રક. તો રોકડ પ્રવાહ પત્રક એટલે કેશ ફ્લો, એટલે કે રોકડની આવક અને જાવક. રોકડની આવક કઈ રીતે થશે, રોકડની જાવક કઈ રીતે થશે, એટલે કે રોકડ ક્યાંથી આવશે અને રોકડ ક્યાં જશે એની ચર્ચા છે આ પ્રકરણમાં. જેમાં 6 માર્કનું પ્રકરણ છે, એક MCQ, એક VSQ અને એક 4 માર્કનો દાખલો અહીંયા પૂછાય છે. તો આ રોકડ પ્રવાહ પત્રક પણ પ્રમાણમાં સહેલું છે. ટોટલ જોઈએ તો આ રીતે 100 માર્કની વહેંચણી થાય છે. 100 માર્કનું પ્રકરણ વિષય. હવે આ 100 માર્કમાંથી સામાન્યમાં સામાન્ય વિદ્યાર્થી હોય એ પણ 60-70 માર્ક રમતા કેવી રીતે મેળવી શકાય એની ચર્ચા કરીએ. એ પહેલા આપણે બ્લુપ્રિન્ટ જોઈએ તો 10 MCQ એટલે કે 10 વૈકલ્પિક પ્રશ્નો પૂછાય છે, 10 VSQ ટૂંકા પ્રશ્નો 1 માર્કના, જેમાં એક વાક્યમાં જવાબ આપવાનો હોય છે, સૂત્ર પૂછાય કે ગમે તે પૂછાય. સી વિભાગમાં 3 માર્કના 6 દાખલા છે, એટલે 18 માર્ક છે. અને ડી વિભાગ 4 માર્કનો છે, એવા 4 દાખલા, ટોટલ 16 માર્ક. અને ઈ વિભાગ જે 8 માર્કના 3 દાખલા પૂછાય છે, ટોટલ 24 માર્ક. એફ વિભાગની વાત કરીએ તો 11 ગુણના 2 દાખલા, એટલે કે ટોટલ 22 ગુણ. તો આ રીતે જોઈએ તો આપણે 100 ગુણનું પેપર આવે છે. હવે આ પેપરમાં તમારે સરળતાથી 60-70 માર્ક, સામાન્ય વિદ્યાર્થીની વાત કરું છું, જે થોડીક મહેનત કરશે, હોશિયાર છે, એ લોકો તો 80-90 માર્ક લાવશે. 90 ઉપર લાવવા થોડાક અઘરા છે, એમાં વધુ મહેનત કરવાની છે. પણ 100 માંથી 100 આવે એવો પણ આ વિષય છે. આ વિષય અને આંકડાશાસ્ત્ર 2 એવા વિષય છે કે જેમાં મેક્સિમમ 100 માંથી 100 વિદ્યાર્થીઓને આવે છે. તો અહીંયા સૌપ્રથમ તમે એ સેક્શનમાં જુઓ તો એ સેક્શનમાં તમે 10 માંથી 7 ગુણ મેળવો, બી સેક્શનમાં 6. હવે સી સેક્શન એવો છે કે 6 માર્કના 3 દાખલા છે, તમને 3 દાખલા આવડે તો 3 તેરી 9,
અને એક દાખલામાં 2 આવે ને 2 માં 2 9 4 13 માર્ક થયા. હવે ડી વિભાગમાં 4 દાખલા છે. જે 4 દાખલામાં 4 ગુણના 4 દાખલા છે એટલે 2 દાખલા તમને આવડે તો 4 દુ 8 અને 2 દાખલામાંથી 2 આવે તોય 12 માર્ક થાય. હવે આ રીતે જોઈએ તો ડી વિભાગ સુધી અને ઈ વિભાગ છે 8 માર્કના 3 દાખલા. એક દાખલો સમજો કે આખો તમને આવડે 8 માર્ક અને 2 દાખલામાંથી 5 આવે તો એ 18 માર્ક થાય. અને છેલ્લો વિભાગ એફ વિભાગ જે અડધા માર્ક આપણે ગણીએ 6 માર્ક તોય 12 આવે. આ રીતે ટોટલ 30 10 40 10 50 55 5 60 ને 61 ને 67 ગુણ. આ સામાન્યમાં સામાન્ય વિદ્યાર્થીની વાત છે. સામાન્ય વિદ્યાર્થી પણ જો તમે જો સેજ હોશિયાર હોય, તમે થોડીક મહેનત કરવાના હોય તો આ બધામાંથી 1-2 વિભાગમાં પૂરા માર્ક લાવો તો 80-90 માર્ક લાવવા સરળતાથી લાવી શકાય છે. પણ આપણે આ વિષય પ્રત્યેની જે તમારી મનોવૃત્તિ હોય કે ભાઈ અઘરો વિષય છે એ છાપ મૂકી દો. હવે માત્ર ને માત્ર તમારે આ વિષયને ટુ ધી પોઈન્ટ સમજીને વ્યવસ્થિત તૈયાર કરવાનું એટલે 80 માર્ક 70 માર્ક રમતા રમતા આવી જાય. પછી જેને ટકા લાવવા છે એના માટે બહુ સરળ છે આ વિષય. એને 90 95 99 100 સુધી આવી શકે. ઇટ્સ ડિપેન્ડ અપોન યોર મહેનત. તમારી મહેનત પર આ આધાર રાખશે. જય હિન્દ, જય ભારત.